નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ના અંગ્રેજી વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના યુનિટ નંબર 5 રાની કી વાવનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ના અંગ્રેજી વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના બધા જ યુનિટના વિડીયો સોલ્યુશન્સ મૂકવામાં આવેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ધોરણ 9ના અંગ્રેજી વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના બધા જ પાઠના સોલ્યુશનની પીડીએફ પણ આપણી એપ્લિકેશન ઉપર મૂકવામાં આવે છે, તો જરૂરથી પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ ચેક કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તેમજ આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 9ના અંગ્રેજી વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના યુનિટ નંબર 5 રાની કી વાવનું સંપૂર્ણ સોલ્યુશન. ક્વેશ્ચન નંબર 1, રીડ ધ એક્સ્ટ્રેક્ટ્સ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. એટલે કે અહીંયા જે પેરેગ્રાફ આપેલો છે તે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપવાના છે. તો જોઈએ પહેલા પેરેગ્રાફ ઉપરથી સવાલ. હુ ડિક્લેર્ડ રાની કી વાવ એન એપ્રુવડ સાઇટ. એટલે કે રાણીની વાવને કોણે મંજૂરી આપી હતી? તો યુનેસ્કો ડિક્લેર્ડ રાની કી વાવ એન એપ્રુવડ સાઇટ. એટલે કે યુનેસ્કો દ્વારા તેને મંજૂરી આપવામાં આવી હતી. બીજો સવાલ. વોટ ઇઝ ધ વાવ એન એક્ઝામ્પલ ઓફ. એટલે કે વાવ એ શેનું ઉદાહરણ છે? ધ વાવ ઇઝ એન એક્ઝામ્પલ ઓફ વોટર મેનેજમેન્ટ સિસ્ટમ. એટલે કે વાવ જે છે એ જળ સંચયન પદ્ધતિનું ઉદાહરણ છે. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક તમારે વાંચવાનો છે, અને એ વાંચ્યા પછી નીચે જોઈએ આપણે પહેલો સવાલ. વોટ ઇઝ ધ વાવ અ વન્ડરફુલ સેમ્પલ ઓફ. તો જવાબ આવશે એટલે કે વાવ એ શેનું અદ્ભુત ઉદાહરણ છે? તો વાવ ઇઝ અ વન્ડરફુલ સેમ્પલ ઓફ ટેકનોલોજીકલ ડેવલપમેન્ટ ટુ યુઝ ગ્રાઉન્ડ વોટર રિસોર્સ ઇન ધ સિંગલ સ્ટ્રક્ચર. એટલે કે એક જ બાંધકામમાં જમીનની નીચે રહેલા પાણીના ઉપયોગના તંત્રજ્ઞાનનો એક અદ્ભુત ઉદાહરણ છે. વોટ ઇઝ ધ વાવ એન ઇલસ્ટ્રેશન ઓફ. ધ વાવ ઇઝ એન યુનિક ઇલસ્ટ્રેશન ઓફ બ્રેકિંગ અ લાર્જ સ્પેસ ટુ સ્મોલર વોલ્યુમ્સ વિથ આર્ટિસ્ટિક પ્રેઝન્ટેશન. એટલે કે કલાત્મક રજૂઆત સાથે એક વિશાળ વિસ્તારને નાના ભાગોમાં વિભાજિત કરી અને એક સુંદર બાંધકામનું તે ઉદાહરણ છે. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે, અને જોઈએ એમના ઉપરથી પ્રશ્નો અને તેમના ઉત્તર. તો પહેલો સવાલ. ટુ વિચ ડાયનેસ્ટી ડીડ કિંગ ભીમદેવ બિલોંગ. તો આન્સર આવશે કિંગ ભીમદેવ બિલોંગ ટુ સોલંકી ડાયનેસ્ટી ઓફ અણહિલવાડ પાટણ. એટલે કે ભીમદેવ જે છે તે સોલંકી રાજવંશના હતા. બીજો સવાલ. હુ કન્સ્ટ્રક્ટેડ ધ વાવ. વાવનું બાંધકામ કોણે કર્યું? તો જવાબ આવશે ક્વીન ઉદયમતી, ધ વિડો ઓફ કિંગ ભીમદેવ વન કન્સ્ટ્રક્ટેડ ધ વાવ. એટલે કે રાણી ઉદયમતી, કે જેઓ ભીમદેવના વિધવા પત્ની હતા, તેમણે આ વાવનું બાંધકામ કરાવ્યું હતું. ત્રીજું. વાય ડીડ ક્વીન ઉદયમતી બિલ્ડ ધ વાવ. ક્વીન ઉદયમતી બિલ્ડ ધ વાવ ટુ સોલ્વ ધ પ્રોબ્લેમ ઓફ વોટર સ્કેર્સિટી ફેસ્ડ બાય ધ પીપલ ઓફ પાટણ. પાટણના લોકો જે પાણીની તંગીનો અછતનો સામનો કરી રહ્યા હતા, તેનો ઉકેલ લાવવા માટે થઈ અને રાણી ઉદયમતીએ વાવનું નિર્માણ કરાવ્યું હતું. ચોથો સવાલ. વેન વોઝ ધ વાવ કન્સ્ટ્રક્ટેડ. વાવનું બાંધકામ ક્યારે કરવામાં આવ્યું હતું? ધ વાવ કન્સ્ટ્રક્ટેડ બિટવીન 1022 એન્ડ 1063 એડી. ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 4. તો અહીંયા ચોથો પેરેગ્રાફ આપેલો છે અને ધ્યાનપૂર્વક વાંચવાનું છે, સમજવાનું છે, અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ. વોટ ઇઝ અ કાર્વ્ડ ઓન ધ સાઇડ વોલ ઓફ ધ વાવ. તો અબાઉટ 800 સ્કલ્પચર્સ આર કેવ્ડ ઓન ધ સાઇડ વોલ ઓફ ધ વાવ. ત્યાર પછી બીજો સવાલ. હાઉ મેની સ્ટોરે ડઝ ધ વાવ હેવ. ધ વાવ હેઝ 7 સ્ટોરીઝ. એટલે કે વાવને 7 માળ છે. ત્રીજું. હાઉ બિગ ઇઝ ધ વાવ. વાવ કેટલી મોટી છે? ધ વાવ ઇઝ 611 મીટર લોંગ, 20 મીટર વાઇડ એન્ડ 27 મીટર ડીપ. ત્યાર પછી ચોથો સવાલ. વિચ પાર્ટ ઓફ ધ વાવ હેવ અ ઇન્ચેન્ટિંગ કાર્વિંગ્સ. તો જવાબ આવશે ઇચ સ્કલ્પચર્સ, પેસેજ, પિલર એન્ડ પેવેલિયન ઇન ધ વાવ હેઝ ઇન્ચેન્ટિંગ કાર્વિંગ્સ. ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે, અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ. હાઉ મેની સ્કલ્પચર્સ આર ધેર ઇન ધ વાવ એટ પ્રેઝન્ટ. આન્સર. એટ પ્રેઝન્ટ ધેર આર 400 બિગ સ્કલ્પચર્સ ઓફ ગોડ્સ એન્ડ ગોડેસીસ ઇન ધ વાવ. એટલે કે વાવની અંદર વર્તમાન સમયમાં 400 જેટલી શિલ્પકૃતિઓ દેવી દેવતાઓની આવેલી છે. બીજું. વાય ઇઝ ડઝ ઇચ સ્ટોરે હેવ અ નેરો કોરિડોર. એટલે કે દરેક માળ ઉપર શા માટે નેરો કોરિડોર, સાંકડો પરસાળ છે?
તો each story has a narrow corridor for the visitor to appreciate the beauty of sculptures and carving engraved on the walls. ત્યાર પછી ત્રીજો સવાલ, વોટ ડુ ઇવન અ પિલર્સ ડિસ્પ્લે, એટલે કે સ્તંભ પણ શું દર્શાવે છે? ધ પિલર્સ ડિસ્પ્લે સ્પ્લેન્ડિડ આર્ટિસ્ટિક્સ માર્વેલ ઓન ધ સ્ટોન, એટલે કે પથ્થરો ઉપરનું ભવ્ય કલાત્મક નકશીકામ દર્શાવે છે. ત્યાર પછી છઠ્ઠો પેરેગ્રાફ આપણને આપ્યો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. અને જોઈએ છઠ્ઠા પેરેગ્રાફ ઉપરથી પહેલો સવાલ, નેમ ધ 12 ડિફરન્ટ સ્ટેચ્યુ ઓફ ગૌરી ઇન ધ વાવ. તો ગૌરી એટલે કે દેવી ગૌરીની જે 12 મૂર્તિઓ છે તેના નામ જણાવો. તો ધેર આર 12 સ્ટેચ્યુઝ ઓફ ગૌરી, નેમલી ઉમા, પાર્વતી, ગૌરી, લલિતા, શ્રેયા, કૃષ્ણા, મહેશ્વરી, રંભા, સાવિત્રી, ત્રિશંદતા, તોતલ એન્ડ ત્રિપુરા. બીજું, ટુ વિચ ગોડ ઇઝ ધ વાવ ડેડિકેટેડ, આ વાવ કોને સમર્પિત છે? ધ વાવ ઇઝ ડેડિકેટેડ ટુ ગોડ વિષ્ણુ, એટલે કે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. ત્રીજું, હાઉ ડુ ધ સ્કલ્પચર્સ પ્રેઝન્ટ વિષ્ણુ, ધ સ્કલ્પચર પ્રેઝન્ટ વિષ્ણુ ઇન હિઝ 10 ડિફરન્ટ અવતાર્સ ઇન ડિફરન્ટ શેપ્સ એન્ડ પોસ્ચર્સ, એટલે કે ભગવાન વિષ્ણુના જુદા જુદા અવતારો અને જુદા જુદા આકારો અને મુદ્રાઓની અંદર. હાઉ મેની ગેલેરીઝ હેવ ધ સ્કલ્પચર્સ ઓફ પાર્વતી, પાર્વતીની મૂર્તિની કેટલી ગેલેરીઓ છે? તો ધેર આર 15 ગેલેરીઝ હેવ ધ સ્કલ્પચર્સ ઓફ પાર્વતી, તો પાર્વતીની 15 જેટલી ગેલેરીઓ છે. પાંચમું, બિસાઇડ રાની કી વાવ, એટલે કે રાણીની વાવની બાજુમાં, વેર કેન યુ સી 12 સ્ટેચ્યુઝ ઓફ ગોડેસીસ ગૌરી, એટલે કે આ જે દેવી ગૌરી છે તેની 12 મૂર્તિઓ ક્યાં જોઈ શકો? બિસાઇડ્સ રાની કી વાવ વી કેન સી અ 12 સ્ટેચ્યુઝ ઓફ ગોડેસીસ ગૌરી એટ ધ સન ટેમ્પલ ઓફ મોઢેરા. ત્યાર પછી આપણે જોઈએ સાતમો પેરેગ્રાફ, તમે જોઈ શકો છો અહીંયા આપણને આપવામાં આવેલો છે, જેને ધ્યાનપૂર્વક વાંચવાનો છે. અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, વિચ આર ધ રેર સ્કલ્પચર્સ ઓફ ગોડ્સ ઇન ધ વાવ, એટલે કે વાવની અંદર ભાગ્યે જોવા મળતી ભગવાનની કઈ કઈ મૂર્તિઓ છે? ધ સમ ઓફ ધ રેર સ્કલ્પચર્સ આર ઓફ લોર્ડ બુદ્ધા વિથ 4 હેન્ડ્સ, એટલે કે ભગવાન બુદ્ધની ચતુર્ભુજ મૂર્તિ, લોર્ડ રામ વિથ સ્વોર્ડ એન્ડ શિલ્ડ, ભગવાન રામની તલવાર અને ઢાલ સાથેની મૂર્તિ, લોર્ડ સન ઇન ધ ફોર્મ ઓફ તપસ્વી, એટલે કે સૂર્યનારાયણ ભગવાનની તપસ્વીના સ્વરૂપની મૂર્તિ, લોર્ડ શિવા વિથ બીટ્સ ઇન હિઝ હેન્ડ, શંકર ભગવાનના હાથમાં મણકાઓ, એન્ડ પરશુરામ વિથ સોફ્ટ એન્ડ જેન્ટલ એક્સપ્રેશન્સ રાધર હેવિંગ હાર્ડ એન્ડ સ્ટર્ન લુક, એકદમ કઠોર અને કડક સ્વભાવને બદલે એકદમ નરમ અને સૌમ્ય સ્વભાવવાળા પરશુરામની મૂર્તિ વગેરે. બીજું, હાઉ ડઝ ધ સ્કલ્પચર્સ પ્રેઝન્ટ અ પરશુરામ, એટલે કે શિલ્પકૃતિની અંદર પરશુરામને કેવા દર્શાવવામાં આવ્યા છે? ધ સ્કલ્પચર પ્રેઝન્ટ પરશુરામ વિથ સોફ્ટ એન્ડ જેન્ટલ ઇન્સ્ટેડ ઓફ હાર્ડ એન્ડ સ્ટર્ન લુક, એટલે કે એકદમ કઠોર અને કડક સ્વભાવને બદલે એકદમ નરમ અને સૌમ્ય સ્વભાવના દર્શાવ્યા છે. વાય ઇઝ ધ સ્ટેચ્યુ ઓફ રામ રેર, એટલે કે રામનું જે મૂર્તિ છે તે શા માટે ભાગ્યે જોવા મળે છે? ધ સ્ટેચ્યુ ઓફ રામ ઇઝ રેર બિકોઝ ઇટ ડિસ્પ્લેડ વિથ સ્વોર્ડ એન્ડ શિલ્ડ, કારણ કે અહીંયા ભગવાન રામની મૂર્તિ સ્વોર્ડ અને શિલ્ડ, તલવાર અને ઢાલ સાથે દર્શાવવામાં આવેલી છે. ત્યાર પછી આઠમો પેરેગ્રાફ અહીંયા આપણને આપેલો છે, તો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, વોટ ડુ સમ ઓફ સ્કલ્પચર્સ ડિસ્પ્લે, એટલે કે કેટલીક શિલ્પકૃતિઓ શું રજૂ કરે છે? તો સમ ઓફ ધ સ્કલ્પચર્સ અ કન્ટેમ્પરરી લાઇફસ્ટાઇલ, ફોક ટેલ્સ, એનિમલ્સ એન્ડ હ્યુમન ઇન્સ્ટિંક્ટ એક્સેટ્રા. બીજું, વોટ ડુ ધ સ્કલ્પચર્સ રિવીલ, સ્કલ્પચર્સ છે તે શું રજૂ કરે છે? ધ સ્કલ્પચર્સ રિવીલ ધ આર્ટિસ્ટિક વિઝન એન્ડ યુનિક ઇમેજિનેશન ઓફ ધ સ્કલ્પચર્સ. ત્રીજું, વિચ આર ધ મોસ્ટ એટ્રેક્ટિવ સ્કલ્પચર્સ, ધ મોસ્ટ એટ્રેક્ટિવ સ્કલ્પચર્સ આર ધોઝ ઓફ વરાહ, વામન, નરસિંહ, રામ, કલ્કી એન્ડ મહિષાસુર મર્દિની. ત્યાર પછી આપણે જોઈએ નવમો પેરેગ્રાફ, જે અહીંયા આપણને આપવામાં આવેલો છે. નવમો પેરેગ્રાફ તે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, વોટ હેવ ધ સ્કલ્પચર્સ પ્રેઝન્ટેડ ઓન ધ ફેસીસ ઓફ ધ અપ્સરાઝ, એટલે કે અપ્સરાઓના ચહેરા ઉપર શિલ્પકારોને શું નજરે આવ્યું? ધ સ્કલ્પચર્સ હેવ પ્રેઝન્ટેડ અ વાસ્ટ રેન્જ ઓફ ઇમોશન્સ એન્ડ ફિલિંગ્સ ઓન ધ ફેસીસ ઓફ ધ અપ્સરાઝ. બીજું, વોટ ડુ ધ સ્ટેચ્યુ ઓફ ધ અપ્સરાઝ ડિસ્પ્લે, ધ સ્ટેચ્યુ ઓફ ધ અપ્સરાઝ ડિસ્પ્લે વેરાયટી ઓફ moods એન્ડ સિચ્યુએશન્સ. ત્રીજું, વોટ એડ્સ ટુ ધ ગ્રેસ ઓફ અ સ્ટ્રક્ચર, ધ અપ્સરાઝ વિથ 16 ડિફરન્ટ મેકઅપ સ્ટાઇલ એડ ટુ ધ ગ્રેસ ઓફ ધ સ્ટ્રક્ચર્સ. ત્યાર પછી 10મો પેરેગ્રાફ આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. અને તેમના ઉપરથી જોઈએ આપણે પહેલો સવાલ, ઓન વોટ ડઝ ધ વાવ ફોકસ, વાવ શેના ઉપર ફોકસ કરે છે? ધ વાવ ફોકસ ઓન ધ હોલીનેસ ઓફ વોટર એન્ડ ઇટ્સ ગ્રેટ સિગ્નિફિકન્સ ઇન ઇન્ડિયન કલ્ચર, એટલે કે વાવ જે છે તે પાણીની પવિત્રતા અને
ભારતીય સંસ્કૃતિમાં તેના મહત્વ ઉપર રજૂ થયેલી છે. બીજું, વોટ ઇઝ ધ વાવ ધ મોસ્ટ ઇલેબોરેટ એક્ઝામ્પલ ઓફ? ધ વાવ ઇઝ ધ મોસ્ટ ઇલેબોરેટ એક્ઝામ્પલ ઓફ સબમર્જ્ડ આર્કિટેક્ચર. ત્યાર પછી ત્રીજો સવાલ, વોટ ટાઈપ ઓફ સ્ટેપવેલ ઇઝ ધ વાવ? ધ વાવ ઇઝ અ લાર્જ એન્ડ કોમ્પ્લેક્સ ટાઈપ ઓફ સ્ટેપવેલ, એટલે કે ખૂબ જ વિશાળ અને અટપટી રચના ધરાવતી વાવ છે. ત્યાર પછી 11મો પેરેગ્રાફ આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, વાય વોઝ ધ વાવ બરીડ? વાવ શા માટે દટાઈ ગઈ હતી? ધ વાવ વોઝ બરીડ અંડર મડ ડ્યુ ટુ ફ્લડ્સ એન્ડ ધેન ધ વેનિશિંગ ઓફ ધ રિવર સરસ્વતી, એટલે કે પહેલાં પૂરથી અને ત્યાર પછી સરસ્વતી નદીના ગાયબ થઈ જવાથી. બીજું, ફોર હાઉ લોંગ વોઝ ધ વાવ હિડન? વાવ કેટલા સમય સુધી ઢંકાયેલી રહી? ધ વાવ વોઝ હિડન ફોર ઓલમોસ્ટ 7 સેન્ચુરીઝ, 7 સદીઓ સુધી. હુ ટેક્સ કેર ઓફ વાવ? કોણ વાવની કાળજી રાખે છે? ધ ASI, એટલે કે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા ટેક્સ કેર ઓફ ધ વાવ. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનમાં તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની PDF મેળવી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયપોથી, ગાલા સ્વાધ્યાયપોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની PDF અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી આ તમામ સોલ્યુશન તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેક સુધી જરૂરથી શેર કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈ અને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ ખૂબ જ સરળતાથી તમે ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, યુઝ ધ સેટ ઓફ વર્ડ્સ ઇન યોર ઓન સેન્ટેન્સ. તમારા પોતાના શબ્દોમાં વાક્યો લખો. ડિક્લેર અને એટ્રેક્ટિવ. ધ મેનેજમેન્ટ હેઝ ડિક્લેર્ડ એટ્રેક્ટિવ સ્કીમ ફોર ઓલ ધ એમ્પ્લોઈઝ. ત્યાર પછી બીજું છે એક્સેલન્ટ અને નોમિનેટ. ધ ટીચર્સ હેવ નોમિનેટેડ શ્રેયા ફોર ધ એવોર્ડ બીકોઝ ઓફ હર એક્સેલન્ટ પરફોર્મન્સ ડ્યુરિંગ ધ યર. ત્યાર પછી ત્રીજું છે રિવીલ અને બરીડ. ધ miser did not hunt to reveal the money that he had buried under the tree. ત્યાર પછી છે એપ્રિસિએશન અને યુનિક. ધ આર્ટિસ્ટ got a lot of appreciations for his unique style of painting. પાંચમું છે ટુ ફેસ અને સ્કેર્સિટી. પીપલ ઇન ધ વિલેજ ઓલવેઝ ફેસ અ સ્કેર્સિટી ઓફ વોટર ડ્યુરિંગ ધ સમર. ત્યાર પછી આપણે છઠ્ઠો પેરેગ્રાફ જોઈએ, એટલે કે છઠ્ઠું જોઈએ, ટુ ફોકસ અને એક્સપ્રેશન. ઇફ યુ વોન્ટ ટુ લર્ન ભરતનાટ્યમ યુ મસ્ટ ફોકસ ઓન યોર એક્સપ્રેશન. સાતમું છે સિગ્નિફિકન્સ અને પ્રોજેક્ટ. ધ ઇરિગેશન પ્રોજેક્ટ હેઝ અ લોટ ઓફ સિગ્નિફિકન્સ બીકોઝ ઇટ અફેક્ટેડ ઓલ ધ ફાર્મર્સ ઓફ ધ વિલેજ. આઠમું છે યુટિલાઇઝ અને એટ પ્રેઝન્ટ. તો એટ પ્રેઝન્ટ ઓનલી 16% ઓફ ધ ફંડ્સ હેવ બીન યુટિલાઇઝ ફોર એજ્યુકેશન. ત્યાર પછી જોઈએ નવમું, ઇમેજિનેશન ટુ પ્રેઝન્ટ. ધ ડાયરેક્ટર હેઝ યુઝડ હિઝ ઇમેજિનેશન વેલ ટુ પ્રેઝન્ટ ધ પ્લે which is based on a murder mystery. દસમું છે ડેવલપમેન્ટ અને રિસોર્સ. All the resource will be used for a development of the village. 11મું છે illustration અને complex. The teacher gave a very good illustration to explain in complex problem to the student. ત્યાર પછી 12મું છે glory અને unmatched. The fame and glory of the sport person coming from small villages is unmatched. ત્યાર પછી 13મું પોપ્યુલર અને એક્સેપ્શન. તો યુઝ્યુઅલી પોલિટિકલ લીડર્સ આર નોટ વેરી પોપ્યુલર બટ અટલ બિહારી વાજપેયી વોઝ એન એક્સેપ્શન. ત્યાર પછી જોઈએ 14મું કમ્પ્લીશન અને બ્યુટી. યુ કેન સી ધ રિયલ બ્યુટી ઓફ ધી સ્કલ્પચર્સ આફ્ટર ઇટ્સ કમ્પ્લીશન. 15મું છે મૂડ અને સિચ્યુએશન. તો મોહન વોઝ નોટ ઇન અ ગુડ મૂડ બીકોઝ હી વોઝ ઇન અ બેડ સિચ્યુએશન. ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 3, fill in the blanks choosing the correct words from the bracket. અહીંયા તમે જોશો તો આર્ટિસ્ટિક, યુટિલાઇઝિંગ અને યુનિક જેવા શબ્દો આપેલા છે, એનો ઉપયોગ કરી અને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો ઇટ ઇઝ અ વન્ડરફુલ સેમ્પલ ઓફ ટેકનોલોજીકલ ડેવલપમેન્ટ ફોર યુટિલાઇઝિંગ અ ગ્રાઉન્ડ વોટર રિસોર્સ ઇન અ સિંગલ સ્ટ્રક્ચર. ઇટ ઇઝ ઓલ્સો અ યુનિક ઇલસ્ટ્રેશન ઓફ બ્રેકિંગ અ લાર્જ સ્પેસ ઇન્ટુ સ્મોલર વોલ્યુમ્સ વિથ આર્ટિસ્ટિક પ્રેઝન્ટેશન. તો જે બ્લુ અક્ષરની અંદર તમે જોઈ શકો છો તે આપણા આન્સર છે. ત્યાર પછી આપણે બીજો પેરેગ્રાફ જોઈએ, તો અહીંયા જોઈએ અનફોર્ચ્યુનેટલી ધ ક્વીન અલ્સો ડાયડ બિફોર ધ કમ્પ્લીશન ઓફ ધ સ્ટ્રક્ચર. ઇન ધ વર્લ્ડ ઓફ આર્કિટેક્ચર હર બ્યુટિફુલ આઈડિયા હેઝ રિસીવ્ડ ઇમેન્સ એપ્રિસિએશન. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપેલો છે ઇચ સ્ટોરે હેઝ અ નેરો કોરિડોર ફોર ધ વિઝિટર્સ ટુ એપ્રિસિએટ ધ બ્યુટી ઓફ સ્કલ્પચર્સ એન્ડ કાર્વિંગ engraved on the walls.
ચાલો ત્યાર પછી ચોથો પેરેગ્રાફ આપણને આપેલો છે માર્વેલ, એક્સેપ્શન અને સ્પ્લેન્ડિડ. તો ઇવન ધ પિલર્સ ઓફ ધ વાવ આર નોટ એન એક્સેપ્શન ટુ ઇટ. They display splendid artistic marvel on a stone. ત્યાર પછી પાંચમું postures, dedicated અને present. તો in fact the vow is solely dedicated to Vishnu. One can find Vishnu in a different shapes and postures. Most of them present Vishnu in his 10 different avatars. તો આવી રીતે આપણે આ જે ખાલી જગ્યાઓ છે તે લખી શકીએ ફકરાની અંદર. ત્યાર પછી છઠ્ઠું, સમ ઓફ ધ સ્કલ્પચર ડિસ્પ્લે કન્ટેમ્પરરી લાઇફસ્ટાઇલ, ફોક ટેલ્સ, એનિમલ્સ એન્ડ હ્યુમન ઇન્સ્ટિંક્ટ એક્સેટ્રા. They reveal the artistic vision and unique imagination of the sculptures. ત્યાર પછી સાતમું, the sculptures have presented a vast range of emotions and feelings on the faces of the apsaras. They display a variety of different moods and situations. The apsaras with 16 different makeup style add to the grace of the unmatched structure. ત્યાર પછી આઠમું આપણે જોઈએ તો અહીંયા the stepwell also focuses on the holiness of water and its great significance in Indian culture. The vow is the most developed, elaborated, ornamented example of submerged architecture. ત્યાર પછી નવમું, it shines the glory of the development of a stepwell in India. This vow is large and complex type of stepwell. It has ornamented panels of a sculptures. ચાલો ત્યાર પછી 10મો પેરેગ્રાફ આપણને આપ્યો છે તો it lay buried under the mud due to flood first and then the vanishing of the river Saraswati. It was hidden under layers of a silt for almost 7 centuries. The Archaeological Survey of India took a great care to preserve this structure. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર 4. કરેક્ટ ધ અંડરલાઇન પાર્ટ્સ એન્ડ રીવરાઇટ ધ પેરેગ્રાફ. એટલે કે જેની નીચે અંડરલાઇન આપેલા છે તે શબ્દોની જગ્યાએ સાચો શબ્દ આપણે લખવાનો છે. તો જો ધ સન ટેમ્પલ એટ મોઢેરા ઇઝ, યુનિકનેસ છે ત્યાં આવશે યુનિક, યુનિક સ્ટ્રક્ચર. ઇટ ઇઝ અ મેગ્નિફાઈંગ છે ત્યાં મેગ્નિફિશન્ટ એક્ઝામ્પલ ઓફમાં ડબલ એફ છે તો એક આવશે ઓફ ઇન્ટ્રેકેટ આર્કિટેક્ચર. ચાલો ત્યાર પછી બીજું, માય ફ્રેન્ડ ગિવ્સ છે અહીંયા ગેવ આવશે, ગેવ મી અ બુક યસ્ટરડે. I was reading છે ને I am reading it now. I found interestingની આ જગ્યાએ I found it more interesting than any other. અહીંયા ડિગ્રીનો ઉપયોગ કર્યો છે. તો I have read, I will return them tomorrow. I will return them છે એની જગ્યાએ it આવશે તો I will return it tomorrow. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર 5. મેચ ધ એક્સપ્રેશન્સ વિથ ધ પ્રોપર ફંક્શન્સ they convey. ચાલો તો અહીંયા 5 વાક્યો આપ્યા છે અને સામે આપણને ફંક્શન આપ્યા છે તો આપણે આ પ્રમાણે જવાબ લખી શકીએ. જુઓ, હુ ઇઝ ધેટ મેન તો સિકિંગ ઇન્ફોર્મેશન, અને અહીંયા માહિતી શોધવામાં આવી રહી છે તો ફંક્શન આવશે સિકિંગ ઇન્ફોર્મેશન. રાજ ઇઝ ક્લેવરર ધેન મીતા તો અહીંયા આવશે કોમ્પેરિઝન. હાઉ વન્ડરફુલ તો એક્સપ્રેસિંગ ઇમોશન. કેતન ઇઝ ધ ફાસ્ટેસ્ટ રનર તો કોમ્પેરિઝન. નીતા ઇઝ એઝ ટોલ એઝ મોહન તો કોમ્પેરિઝન. ત્યાર પછી છઠ્ઠું, કમ્પ્લીટ ધ સેન્ટેન્સીસ વિથ ધ ફંક્શન્સ ગિવન ઇન ધ બ્રેકેટ. બ્રેકેટમાં જે ફંક્શન આપ્યા છે તેની મદદથી વાક્ય પૂરું કરવાનું છે. તો પહેલું, ધીસ હાઉસ ઇઝ ખાલી જગ્યા, કોમ્પેરિઝન કરવાની છે તો બિગર ધેન ધેટ હાઉસ. બીજું, હું ખાલી જગ્યા, સિકિંગ ઇન્ફોર્મેશન ઇઝ ધ પ્રિન્સિપલ ઇન ધીસ સ્કૂલ. ત્યાર પછી ત્રીજું, જય ઇઝ એઝ ખાલી જગ્યા, કોમ્પેરિઝન કરવાની છે તો ક્લેવર ઇઝ મોહન. ચોથું, ઉમંગ ઇઝ ધ ખાલી જગ્યા, કોમ્પેરિઝન કરવાની છે તો ક્લેવરેસ્ટ સ્ટુડન્ટ ઓફ ઓલ. પાંચમું, ધ પેસેન્જર્સ ખાલી જગ્યા તો એક્સપ્રેસિંગ અ મેનર તો ક્રોસ ધ રોડ કેરફુલી. ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 7. ચેન્જ ધ ટેક્સ્ટ એઝ શોન. આઈ એમ સ્ટુડન્ટ, ધીસ ઇઝ માય સ્કૂલ, આઈ હેવ ન્યૂ બાઇસિકલ. તો એને આપણે આ રીતે સ્ટાર્ટ કરવાનું છે કે મિનલ તો મિનલ ઇઝ અ સ્ટુડન્ટ, ધીસ ઇઝ હર સ્કૂલ, શી હેઝ અ ન્યૂ બાઇસિકલ, શી ગોઝ ટુ સ્કૂલ ઓન ઇટ, શી લવ્સ સાયકલિંગ. ચાલો ત્યાર પછી આપણને બીજો પેરેગ્રાફ આપ્યો છે તો એને આ પ્રમાણે શરૂ કરવાનો છે. જો ધ પોસ્ટમેન ગોટ અપ અર્લી ઇન ધ મોર્નિંગ તો અહીંયા જવાબ આપણે આ રીતે લખીશું. બરાબર. હી ગોઝ છે તો અહીંયા હી વેન્ટ થઈ જશે. હી વેન્ટ ટુ ધ પોસ્ટ ઓફિસ એટલે કે ભૂતકાળનો છે. હી શોર્ટેડ ધ લેટર્સ, હી ધેન લેફ્ટ ટુ ડિલિવર્સ ધ લેટર, હી વર્કડ વેરી હાર્ડ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, ધ બોય લીવ્સ વિથ અ વોલ્ફ તો એને આ રીતે શરૂ કરવાનું છે. ધ બોય લીવડ વિથ અ વોલ્ફ તો ભૂતકાળમાં કરવાનું છે તો આ રીતે ફકરો બનશે. જુઓ, ધ વુલ્ફ ટોટ હિમ હાઉ ટુ હન્ટ, વેન હી ફેલ્ટ હોટ હી સ્વેમ ઇન અ પૂલ, he learned to climb trees from his friend the panther. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 8. રીડ ધ ડેટા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. તો અહીંયા તમે જોઈ શકો છો સ્પોર્ટ્સ ક્લબ મેમ્બરશિપ ફોર્મ આપણને આપવામાં આવેલું છે. બરાબર ને આખો ડેટા એણે
ફોર્મની અંદર ભરેલો છે. તો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, વોટ ઇઝ ધીસ ડેટા? તો ધીસ ડેટા ઇઝ મેમ્બરશિપ ફોર્મ ઓફ સ્પોર્ટ્સ ક્લબ. બીજું, વેર ડઝ રાજ સ્ટે? તો રાજ સ્ટે ઇન અહેમદાબાદ. ત્રીજું, વોટ આર રાજ હોબીઝ? તો રાજ હોબીઝ આર મ્યુઝિક એન્ડ સ્પોર્ટ્સ. ચોથું, વોટ આર હિઝ પેરેન્ટ્સ? તો હિઝ ફાધર ઇઝ અ બિઝનેસમેન એન્ડ હિઝ મધર ઇઝ અ ડૉક્ટર. ત્યાર પછી પિક્ચર ડિસ્ક્રિપ્શન કરવાનું છે 10 શબ્દોની અંદર, 10 વાક્યોની અંદર. તો અહીંયા દરિયા કિનારો છે, દરિયા કિનારો પર કેટલાક છોકરાઓ વોલીબોલ રમી રહ્યા છે, ઘોડાગાડી છે, ઊંટગાડી છે, કેટલાક છોકરાઓ આરામ કરી રહ્યા છે, આઈસ્ક્રીમની દુકાન છે, આ વગેરે છે. તો એના ઉપરથી પિક્ચર ડિસ્ક્રિપ્શન આપણે કંઈક આ પ્રમાણે બનાવી શકીએ. જુઓ, ધીસ ઇઝ અ પિક્ચર ઓફ ધ સી શોર. ધેર આર 4 boats in the sea. It is evening. Some boys are playing volleyball. On the bench, some children have made a sand castle. There is a camel cart and a horse cart too. Children are enjoying the rides in this cart. There is a balloon man too. There is an ice cream seller on the seashore. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 10. રાઇટ અ પેરેગ્રાફ અબાઉટ 15 words on a visit to a place of historical importance. So last Sunday my family and I visited Lothal. It is about 85 kilometers from Ahmedabad. Lothal is the ruins of the first Indian port. It belongs to the Indus Valley civilization. It discovered in 1954 by AST. Lothal is a unique example of very high degree of town planning. The city was divided into citadel, to acropolis and lower town. We also visited the museum where we saw more than 400 years old seals of the Indus Valley civilization. We learned a lot about the Indus Valley civilization. It was knowledge with fun. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનમાં તમે ધોરણ 3 થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની PDF મેળવી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયપોથી, ગલા, સ્વાધ્યાયપોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની PDF અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી આ તમામ સોલ્યુશન તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી શેર કરજો કે જેઓ ધોરણ 3 થી 12માં અભ્યાસ કરતા હોય. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપણી આ ચેનલ ઉપર ગાલા સ્વાધ્યાયપોથીના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન અને PDFની સોલ્યુશન મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.